नमस्ते विद्यार्थी मित्रों, सरस्वती ग्रुप ऑफ एजुकेशन माथी फरी एक वार तमारा बधान हूँ स्वागत करू छु। ओके विद्यार्थी मित्रों, तो हवे स्टैंडर्ड 6 गुजराती मीडियम तमने लोको ने लास्ट टाइम आपने लोको ए चित्र संयोजन आपने आ वर्क करेलु हतु, जे मोटी बुक मा करेलु हतु, पेज नंबर 5 हतु। ओके, हवे तमारे लोको ने पेज नंबर 6 छे, तो पेज नंबर 6 मा तमने लोको ने केलिग्राफी वर्क आपेलु छे के आकारो आपेला छे, जेमा तमने मोर छे एक सर्कल एटले के वर्तुळ दोरेलु छे, प्लस एक वृक्ष छे एटले के ट्री। हवे आ जे वस्तु दोरेली छे एनी अंदर तमारे लोको ने रेखाओ दोरेली छे, मैं तमने लोको ने अलग अलग रेखाओ तमने लोको ने दोरता शीखड़ावेली छे, जे तमने लोको ने लास्ट टाइम पण वर्क करेलु छे आपणे लोको ए एना ऊपर। तो एमां तमने लोको ने अलग अलग जे रेखाओ छे वेव्स छे, पछी अर्छेन एटले के जे कवर्ड वळाकवाळी रेखा छे ने ऊपर ऊपर करता जाय एटले अर्छेन कहेवाय, पछी स्लांट मां लाइन छे, आई अर्छेंड छे, स्लांट छे, आवी रीते तमने लोको ने ऊभी रेखा, आडी रेखा, प्लस तमने लोको ने वेव्स छे, आवी रीते स्प्रिंग टाइप नी डिजाइन्स, आ बधी आपणे डिजाइन्स ऑलरेडी करेली छे। ओके, हवे तमारे लोको ने आजे वस्तु करेली छे, तो तमने लोको ने मनमां प्रश्न थातो हशे विद्यार्थी मित्रों के आ अमने लोको ने शुं काम आवानुं छे। तो तमने लोको ने एक वस्तु समझावी दो के आजे पेटर्न्स तमने आपेली छे, तो आजे पेटर्न्स करेली छे ई तमने लोको ने जे बिजनेस करे छे सोना चांदी ने इमिटेशन ज्वेलरीज नो बिजनेस करे छे, एमां तमे लोको जोशो तो तमने लोको ने सपोज एक एक्जाम्पल आपूं के बेंगल छे, बराबर छे, तो जे बंगड़ी छे, तो बंगड़ी नी डिजाइन्स होय छे ने, तो तमे लोको ने जे बंगड़ी नी मानो के एक मोर नी डिजाइन्स एमां दोरेली होय, नाना एवा मोर छे के कोई पक्षी छे, बराबर छे, अथवा तो कोई पण कोई फ्लावर्स नी पेटर्न छे के काई पण पेटर्न तमने लोको ने दोरेली छे, तो एनी साइड मां तमने लोको ने अमुक प्रकारनी डिजाइन्स करेली होय छे, एने स्टेप बाय स्टेप करवा माटे थईने। मानो के मैं एक फ्लावर नी पेटर्न करेली छे, तो फ्लावर नी पेटर्न कर्या पछी मारे थोड़ीक लाइन्स मूकवी छे, तो एमां आ प्रकारनी कोई पण लाइन्स मूकेली होय छे। ओके, तो आ एना माटे तमने लोको ने एक प्रकारनी डिजाइन शीखड़ावामां आवे छे, के आ डिजाइन्स तमने लोको ने एमां घणी उपयोगमां आवे छे। ओके, तो हवे आ डिजाइन्स ने आपणे केवी रीते वर्क करवानुं छे, तमारे पहेला डेट अने डे हमेशा लखवानी छे, भूलवानुं नथी के जे दिवसनो तमने वीडियो आवे छे अने जे दिवसे आवे छे ई तमारे वार अने तारीख बंने लखवानी रहेशे। केतन बुकमां करो वर्क के पछी मोटी बुकमां वर्क करो, तमारे लोकोने करवानुं रहेशे। अने ऊपर मैं लखेलू जसे के तमारामां कया कलर यूज करवाना छे, तो सौथी पहेला तो आ डिजाइन से कोई पण प्रकारना कलर्स नहीं आवे। तमे लोको पिक्चर ड्रो करी अने तमारे जेल पेन अथवा तो पेन्सिल कलर एनाथी तमारे लोकोने पेटर्न तैयार करवानी छे। जेम के मैं आ करेली छे के मैं मोर दोर्यो, तो सर्कल में दोरेलू छे ने वृक्ष दोरेलू छे, तेमां सेम पेटर्न मैं आमां दर्शावेली छे, जे तमारे लोकोने पेज नंबर 7 में वर्क करवानुं रहेशे। ओके, तो नेक्स्ट वर्क छे तमारा लोकोनुं रंग चक्र। ओके, तो हवे विद्यार्थी मित्रों आपणे रंग चक्र विषे लास्ट टाइम समझेला छे के रंग चक्र शुं छे, तो आ वस्तु तमने लोकोने खूब ज जरूरी छे, तमने बधी जग्याए तमने लोकोने काम आवशे। तमे कोई पण फील्ड में जाओ, कोई पण फील्ड में जाओ तो तमने लोकोने कलर कॉम्बिनेशन नो ख्याल होवो जोईए। फेशन डिजाइनिंग में जाओ, कोई पण प्रकारना ड्रेस नुं डिजाइनिंग करो तो तमने लोकोने काम आवशे के आपणे आजे ऊपरनो कुर्तो छे तो नीचेनी सलवार छे तो आपणे एनुं कॉम्बिनेशन केवुं लेवुं, राइट। पछी तमने लोकोने आजे मकान करो छो तो मकाननी अंदर तमे लोको कलर्स नक्की करशो, तो एमां पण तमारे लाइट डार्क शेडिंग्स कया कलर लेवा, क्या रूममां क्यो कलर लेवो ई पण तमारे लोकोने मगजमां प्लानिंग होवो जोईए। तो तमे पहेला तो सौथी पहेला रंग आपणी जीवनमां खूब ज महत्व छे, रंग वगर आपणी जीवन एकदम नीरस जेवुं छे, एटले रंग तो आपणने बधी ज फील्डमां काम आवानुं छे। ओके, तो रंगનું પાછું એક પ્રકારનું તમે જુઓ તો હેલ્થ માટે પણ કામ આવતું હોય છે। સપોઝ આજે આપણે કોઈ પણ વસ્તુના ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, કાંઈ પણ છે, તો આપણે કોઈ પણ જે કાંઈ પણ વિટામિન્સની ખામી હોય છે તો એમાં પણ આપણને કહેવામાં આવે છે કે તમે ગ્રીન શાકભાજી ખાઓ, તમે આ ફ્રૂટ આ કલરનું ખાઓ, તમને લોકોની બધી વસ્તુ સમજાવવામાં આવે છે। તો રંગ આપણા જીવનમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, આના વગર આપણું જીવન નીરસ છે। ઓકે, તો હવે તમને એ સમજાવું કે આના પાઠ કેવી રીતે પડેલા હોય છે રંગ ચક્રના। તો મેં તમને સમજાવેલું છે કે પ્રથમ શ્રેણીના રંગો
द्वितीय श्रेणी ना रंगो अने तृतीय श्रेणी ना रंगो आ वस्तु मैं तमने दर वक्त समझाऊ छू फर्स्ट स्टैंडर्ड थी लईने बधाने पोताना लेवल प्रमाणे समझावती जाऊ छू अने तमे लोको तो हवे सिक्स स्टैंडर्ड में आया तमने फिफ्थ में मैं समझावेलू छे के रंग चक्र शू वस्तु छे। तो सौथी पहला के प्रथम रंगो, तो प्रथम रंगो छे तो ई कुदरती रंगो छे, बराबर छे के ई नेचरल छे के लाल छे पीळो छे अने वादळी छे। ई जे त्रणे नेचरल रंग छे, जेम के लाल छे तो लाल रंग छे तो तमारो आपणो ब्लड केवो होय छे एक्जाम्पल रेड कलर नो, ओके। पछी येलो छे तो सन केवो होय छे येलो होय छे। पछी आपणे समुद्र नु पाणी नी बधुं केवो होय छे ब्लू कलर नु वादळी कलर होय छे। तो तमे जोवो छो के आ बधी वस्तु नेचरल कुदरते बनावेली छे। तो आ त्रण रंगो आपणे कुदरती आपेला छे जे प्रथम श्रेणी ना छे, पण જ્યારે પ્રથમ શ્રેણીના રંગો છે આ એકબીજામાં મિક્સ કરશો તો એ તમારા દ્વિતીય શ્રેણીના રંગ બનશે જે આપણે ક્રિએટ કર્યા છે, બરોબર છે। માનો કે લાલ અને તમે યલો ને મિક્સ કરશો બંને કલરને તો તમારો કલર કેવો બનશે, ઓરેન્જ બનશે, એટલે કે કેસરી બનશે। પછી યલો અને વાદળીને મિક્સ કરશો તો તમારો કલર કેવો બનશે, ગ્રીન, એટલે કે લીલો બનશે। હવે જ્યારે વાદળીને લાલને મિક્સ કરશો તો તમારો બનશે એ જાંબલી, એટલે કે પર્પલ। પણ એક વસ્તુ તમે યાદ રાખજો, મેં તમને સમજાવી છું લાસ્ટ ટાઈમ કે તમે પેલા વાદળીને પછી રેડ લ્યો છો તો ઈ તમારો પર્પલ બનશે, જાંબલી। પણ તમે જ્યારે પેલા લાલ અને પછી તમે વાદળી મિક્સ કરો છો તો ઈ તમારો વાયોલેટ, એટલે કે કલર ટોન થોડોક ફરી જશે, પણ બેનો મીનિંગ તો જાંબલી એક જ આવશે। બંને બનશે જાંબલી પણ બેના થોડાક ટોન ફરી જશે। મેં તમને કીધું ને કે આપણે જ્યારે મકાનનો પ્લાન તૈયાર થાય છે ને કલર કોમ્બિનેશન લેવાના થાય છે ત્યારે એમાં પણ તમે લોકોને જ્યારે કલર લેવા જાઓ છો કલરની દુકાને તો તમને એ આખું એક જેમ આપણે કેમ ફૂડમાં આપણે કોઈ પણ હોટલમાં જમવા જઈએ છીએ ત્યારે મેનુ તો એ લોકો પાસે પણ એનું કાર્ડ હોય છે કે તમે લોકો આમાં શેડ્સ નક્કી કરો, તો એ પ્રમાણે આમાં શેડ્સ ટોન હોય છે કે જેમ કે જાંબલી છે તો જાંબલી વાયોલેટ અને પર્પલ બેનો મિનિંગ એક, પણ બેના ટોન અલગ અલગ છે, ઓકે। તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ શ્રેણીના રંગોને એકબીજામાં મિક્સ કરશો તો એ દ્વિતીય શ્રેણીના રંગો બનશે। જ્યારે પ્રથમ શ્રેણી અને દ્વિતીય શ્રેણી એ બંનેને એકબીજામાં મિક્સ કરશો તો એ તમારા તૃતીય શ્રેણીના કલર બનશે। તો આજે આ જે છે એને આપણે ઇન્ટરમીડિયેટ કહેવાશું। હવે જો પ્રથમ શ્રેણી છે તો એને ઇંગ્લિશમાં પ્રાઇમરી કલર્સ કહેવાશે, દ્વિતીય શ્રેણી છે તેને સેકન્ડરી, અને આને છે ઇન્ટરમીડિયેટ કલર્સ કહેવાશે। તો હવે આ જે સિક્સ કલર્સ છે એ સિક્સ કલર્સ માંથી તમે કેટલા બધા કલર્સ ક્રિએટ કરી શકો છો, એવી રીતે વ્હાઈટ અને બ્લેક કલર છે તો એ પણ નેચરલ કલર છે, ઓકે। તો એ પણ બે ને મિક્સ કરશો તો ગ્રે કલર બનશે, બરોબર છે। તો એ પણ બે નેચરલ છે, જેમ આ પ્રાઇમર પ્રથમ કરીને તો એને નેચરલ કલર કહેવાશે, ઓકે વિદ્યાર્થી મિત્રો। તો હવે આ જે સર્કલ્સ તમને આપેલું છે તો સર્કલ્સમાં તમારે લોકોને આપણે કલર્સ પોસ્ટર કલર્સ જે આ પોસ્ટર કલર આપણે લીધા છે, બરોબર છે, તો એમાં તમને એકો એક પ્રકારના કલર્સ આપેલા છે, બધાએ બધા શેડ્સ આપેલા છે, પણ બને ત્યાં સુધી તમે લોકો કલર મિક્સ કરીને વર્ક કરજો। જેમ કે રેડ કલર છે તો સૌથી પહેલા આપણે રેડ કલર છે તો રેડ કલર કરશું। આ જે રેડ છે તો તમે જુઓ છો કે અહીંયા ત્રણ છે, તો આ જે સર્કલ છે તો એમાંય તમે યાદ રાખજો કે સર્કલમાં આ સાઈડનું જે પેલું છે અહીંયા જે ઊભી રેખા આપેલી છે એની આ સાઈડની જે બોક્સ છે એમાં હંમેશા રેડ આવશે, પછીના બોક્સમાં યલો આવશે અને પછીના બોક્સમાં વાદળી આવશે। જો તમે ભૂલથી અહીંયા રેડ અહીંયા યલો ને વાદળી કરશો તો પણ એના કોમ્બિનેશન ચેન્જ થઈ જશે। તો જે કાંઈ બી વર્ક કરો એ પ્રોપર કરો, અને સાથે તમે લોકો બ્રશ માટે પાણી કપડું બધું જ તમે સાથે રાખવાનું છે, કારણ કે આમાં એવું છે કે તમે કોઈ પણ કલર કરો છો તો બ્રશને સરખું વોશ કરી લેવાનું છે। એનું કારણ છે કે તમે જ્યારે સરખું બ્રશ ને વોશ નહીં કરો તો તમારા એકબીજાના કલર કોમ્બિનેશન ચેન્જ થઈ જશે, અને આપણે પરફેક્ટ કલર કરવાના છે। તો હવે સૌથી પહેલા હું રેડ કલર કરું છું અહીંયા આ બોક્સમાં, અહીંયા આ રીતે મેં રેડ કલર લઈશું આપણે, અને જુઓ છો કે હું પેલા સૌથી સાઈડની લાઈન પેલા ક્રિએટ કરી લઉં છું, કારણ કે આમાં જે કલર સર્કલમાં આપ્યા છે એમાં કલર કોમ્બિનેશન થોડાક પ્રોપર મને નથી લાગતા, કારણ કે એ કલર્સ જે આપેલા છે એ પ્રમાણે કલર ન થાય, એનાથી થોડો કલર આપણે જે કરશું એ પરફેક્શન લાવશે, કારણ કે આમાં કલર વધારે પડતા ડાર્ક ઉપર શેડ આપી દીધા છે, પણ પ્રોપર કલર્સ નથી, એટલે આપણે અહીંયા ક્રિએટ કરવાના છે। આજે મેં રેડ કર્યો, હવે મેં બ્રશને જો આ રીતે પ્રોપર હું એકદમ વોશ કરી લઉં છું અને પછી
कपड़ा थी एकदम एने लूई नाखवानो। ओके, हवे आपणे लेशुं येलो कलर। हवे आमा तमने लोकोने येलो कलर ना बे शेड्स आपेला छे पोस्टर कलर मां, तो तमारे कयो येलो लेवानो छे? आ लेमन छे, लेमन नथी लेवानो, तमारे जे आ कलर येलो छे ई लेवानो छे। ओके, तो एमां तमे खास वाजो के कया कया कलर्स आपेला छे, एमां चेन्जिस थई जशे तो पण तमारा कलर कॉम्बिनेशन प्रोपर नहीं आवे। हवे आपणे अहींया येलो करशुं। ओके, आ रीते आपणे येलो कलर लीधा छे। बने त्यां सुधी तमारी पासे आवुं तो फ्लेट ब्रश होय तो ई पण यूज करी शको छो, ने झीरो नंबर नो ब्रश वधारे यूज करजो, कारण के आ वस्तु झीणी छे एटले मां तमारे ब्रश बहु मोटू यूज नहीं करता, नहीं तो कलर बहार आवी जशे। ओके, तो हवे आपणे येलो कलर लीधो, तमे जुओ छो के आ जे सर्कल्स छे एना प्रोपर कलर आवशे, बराबर छे? पण तमे ज्यारे एने मिक्स करशो ने त्यारे कलर तमने आमा जे देखाय छे आ जे बे सर्कल्स छे बराबर छे, पण अहींया जे पाछळना जे जे इंटरमीडिएट कलर बतायवा छे प्रोपर नथी, एटले आपणे एने प्रोपर बनावशुं। ओके, हवे वादळी कलर, तो वादळी कलर में तमे जुओ छो के आ त्रण शेड्स आपेला छे, तो आपणे तमारे कया लेवाना छे? आ तमारो छे लाइट ब्लू कलर, आ तमारो प्रोपर ब्लू कलर जे अत्यारे आपणे वापरवानो छे ई वादळी कलर छे, आ तमारो नेवी ब्लू कलर उपर जाय छे, तो आ कलर तमारे बे नथी लेवाना, तमारे कलर कयो लेवानो छे? आ वच्चे वाळो जे छे वादळी ई लेवानो छे। ओके, तो हवे आपणे ई कलर लेशुं। તમે લોકો આજે મારે તો લેક્ચરમાં તમને લોકોને ફટાફટ બતાવવાનું હોય વિદ્યાર્થી મિત્રો, પણ તમે જયારે આ બે કલર સુકાય, એક કલર સુકાય પછી બીજો કલર કરજો અને પછી ત્રીજો, કારણ કે એમાં એવું થશે કે તમે લોકોએ જો પાણીનો ભાગ વધારે લઈ લીધો હશે તો તમારા કલર એકબીજામાં મિક્સ થઈ જશે। ઓકે, તો પહેલા એને સૌથી સુકાવા દેજો કે કલરને પછી કરજો। ઓકે, તો હવે આપણે અહીંયા આ કલર બ્લુ કરશું। ઓકે, તો હવે આપણે અહીંયા બ્લુ કલર કરી લીધો છે, एकदम शांति थी आ वर्क करवानुं छे विद्यार्थी मित्रों। ओके, तो हवे आपणे आ ब्लू कलर करी लीधो, हवे तमे जुओ छो के रेड कलर छे, आपणे रेड अने प्लस येलो आ त्रण कलर जे लीधा छे, आ त्रण कलर जे लीधा छे नेचरल, एने एकबीजामां मिक्स करवाना छे विद्यार्थी मित्रों। तो हवे एने केवी रीते मिक्स करवाना छे ए आपणे करता जाइए। तो तमने लोकोने एक तमारी पासे प्लेट हशे, ई प्लेट में तमारे लोकोने वर्क करवानुं रहेशे, अने ई प्लेट में तमारे कलर, ई प्लेट तमारे खास जोवानी छे के प्लेट तमारी साफ होवी जोईए, जो तमारी प्लेट साफ नहीं होय तो एमां जरा के कलर हशे तो तमारे लोकोनुं कलर खराब थई जशे। तो आपणे आमां खाली जे छे एमां आपणे यूज करशुं। ओके, तो हवे मैं पहेला सौथी पहेला रेड कलर लउं छुं, આપણે રેડ કલર અહીંયા મિક્સ કરશું, બરોબર? હવે આ મેં રેડ લીધો છે, એમાં આ જો રેડ કલર લીધા પછી આ બ્રશને પાછું ધોઈ નાખવાનું છે, કારણ કે બોટલમાં એ કલર મિક્સ ન થઈ જાય એના માટે, એટલે કપડું અને પાણી તમારે સાથે રાખવાના અને વ્યવસ્થિત બ્રશ ધોતા જવાનું અને કલર મિક્સ કરતા જવાનું। હવે અમે યલો છે દીધો, એક જેટલો રેડ લ્યો એટલો જ તમારે સામે યલો લેવાનો। તો આ તમે જુઓ છો કે આ ઓરેન્જ કલર મારો થઈ ગયો છે, તો હવે હું અહીંયા खास ध्यान रखो कि अहो जो रेड और येलो वच्चे आया ओरेन्ज आई कलर अह कर खास याद रखो, प्रोपर व्यवस्थित रीते जोई अने कलर करजो बधा। ओके, तो हवे मैं आ ओरेन्ज लीधो छे, बराबर छे? આપણે આ ઓરેન્જ કલર થઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો, તમે જોવો છો કે આ ઓરેન્જ કલર આપણો થઈ ગયો। હવે આપણે યલો અને બ્લુ મિક્સ કરશું તો કયો કલર બનશે? ગ્રીન કલર બનશે। ઓકે, તો હવે આપણે ગ્રીન બનાવશું, પેલા બ્રશને પ્રોપર ધોઈ લેશું અને પેલા યલો, જે કલર પેલા કીધો એ જ કલર લેવાનો, તમે પછી ગ્રીન પેલા લેશો અને યલો લેશો તો તમારો શેડ એકદમ टोन आखो चेन्ज थी जाए। तो पेला सौथी पेला आपणे अहींया येलो लेशुं, आपणे येलो कलर लीधो, हवे मां सेज ब्लू मिक्स करशुं। तो आ तमे ब्लू मिक्स करो छो, तो हवे आपणे अहींया कलर ब्लू मिक्स कर्यो छे तो ग्रीन कलर आवशे, हवे आपणो ग्रीन कलर थशे। तो तमे जुओ छो
આપણો એકદમ પ્રોપર ગ્રીન કલર આવ્યો આ જરા કે ટોન ફરી જશે તો ગ્રીનમાં પણ ચેન્જીસ આવશે પણ પ્રોપર આ જે એકદમ પાનનો જે કલર હોય છે એ કલર જ તમને અહીંયા જોવા મળશે લીઝમાં ઘણી વખત આ કલર જોવા મળે છે તમને ઓકે તો આ તમારો ગ્રીન કલર થયો છે છતાંય તમને લોકોને આખું સર્કલ્સ જે છે એ સર્કલ્સ તમને લોકોને હું એક વખત બતાવીશ ઓકે અને કા પછી તમે લોકો મિક્સ નો કરો તો આમાં જે પ્રોપર કલર આપેલા છે અત્યારે તો એ પણ તમે અહીંયા કલર કરી શકો છો ગ્રીનનો આ રીતે જો આ જે ગ્રીન છે એ ગ્રીન એકદમ પ્રોપર બનવો જોઈએ તો તમે લોકો જે બ્લુ કલર લ્યો છો આજે બ્રશ મારાથી જરાક વોશ નો થયું હોય તો તમે ખબર પડી જશે કે ટોન આપણો ચેન્જ થઈ ગયો છે ઓકે તો આ રીતે તમે ગ્રીન કલર લઈ શકો છો ઓકે વિદ્યાર્થી મિત્રો હવે આપણો આ કલર ગ્રીન થઈ ગયો ઓકે હવે આપણે જાંબલી કલર લેવાનો છે તો જાંબલી કલર તમને લોકોને આમાં વાયોલેટ કલર આપેલો છે તો તમે કરી શકશો પણ અને મિક્સ કરીને પણ એક વખત ટ્રાય કરજો કે તમારે લોકોને જે બ્લુ અને પછી રેડ લેવાનો છે તો એ તમને એક વખત ટોન બતાવી દો કેવી રીતે થશે આપણે આ બ્લુ લીધો છે ઓકે બ્લુ લીધો છે એમાં કલર જો આમાં ગ્રીન મિક્સ થઈ ગયો છે તો આપણે ખાસ પેલા બ્રશ સરખી રીતે વોશ કરવાનું છે અને પ્લસ એમાં તમે લોકો રેડ મિક્સ કરશો તો તમારા લોકોનો જાંબલી કલર બનશે હવે આમાં જે જાંબલી બનશે એ તમે જોઈ રહ્યા છો કે આ રીતનો બનશે કલર આ પ્રોપર જાંબલી બહેનો છે આપણો અને આ થોડોક તમારો વાયોલેટ ઉપર જશે ઓકે આ તમારો બહેનો જાંબલી કલર અને હજી એને પરફેક્ટ જાંબલી બનાવો હોય તો પાછો બ્લુ થોડોક તમે નાખીને ચેન્જ કરી શકો છો ઓકે વિદ્યાર્થી મિત્રો તો તમે સમજી ગયા છો કે આપણે કલર કેવી રીતે મિક્સ કરીને વર્ક કરવાનું છે અને ડાયરેક્ટ તમને 18 શેડ્સ લીધેલા છે તો તમે લોકો ડાયરેક્ટ પણ કલર યુઝ કરી શકો છો કે આપણે આપેલા જ છે અત્યારે પણ તમને લોકોને એક વસ્તુ બતાવવાનું કારણ શું કે આ રીતે તમે કલર કોમ્બિનેશન મિક્સ કરી શકો છો હા થોડી લેક્ચરમાં ઉતાવળને હિસાબે તમને સમજાવવા માટે કદાચ મારે કલર કોમ્બિનેશન ચેન્જ થયા છે પણ હું તમને એક પરફેક્ટ કલર કેવી રીતે હોય એ તમને લાસ્ટમાં એક બતાવી દઈશ અને તમારા લોકોને એ રીતે કલર કરવાના રહેશે ઓકે તો તમે લોકો વિદ્યાર્થી મિત્રો પરફેક્ટ મારો આખો વિડીયો જોજો તો તમને ખ્યાલ આવી જશે કે કલર પરફેક્ટ કયા છે ઓકે હવે આપણે નેક્સ્ટ પેજ છે આમાં ભાતચિત્ર અલંકૃત હવે આ ડિઝાઇન્સ જે તમને આપેલી છે તો આ ડિઝાઇન્સ આપણે ક્યાં ક્યાં કરતા હોઈએ છીએ તો ઘણી વખત ઘરના આંગણે આપણે લોકો રંગોળી બનાવતા હોઈએ છીએ બરોબર છે અથવા કોઈ પણ ઉત્સવમાં આપણે ફેસ્ટિવલ હોય છે તો ફેસ્ટિવલ્સમાં પણ અમુક અલગ અલગ ફેસ્ટિવલ પ્રમાણે પણ આપણે રંગોળી ઘરના આંગણે અથવા તો કોઈ પણ જગ્યાએ આપણે કરતા હોઈએ છીએ તો આખી એક પેટર્ન આપેલી છે તો આ જે છે વસ્તુ તમારે લોકોને આ મોટી બુકમાં તમારે લોકોને કરવાની રહેશે જે મેં આ રીતે વર્ક કરેલું છે જોવો છો તમે કે મેં આખી ડિઝાઇન્સ દોરી લીધી છે અને પ્લસ આ ડિઝાઇન્સમાં તમને લોકોને કયા કલર્સ યુઝ કરવાના છે એ પણ કરી દીધું છે અને આમાં માપ પણ લીધેલું છે આમાં એક એક માપ જોતા જજો કે ક્યાં કેટલું માપ લીધેલું છે માનો કે આ જે છે એ 15x15 સેન્ટીમીટરનું લીધેલું છે પ્લસ અહીંથી જે આટલો ગેપ લીધો છે અહીંથી આ ગેપ તો એ 3 સેન્ટીમીટરનો છે અને પ્લસ અહીંયા સ્ક્વેરથી આપણે અહીંથી જે લીવ્સ બનાવવાનું છે તો એનો 2 સેન્ટીમીટર છે એટલે પરફેક્ટ તમે લોકો આ વસ્તુ જોઈ અને આખી આ ડિઝાઇન્સ તૈયાર કરવાની છે ઓકે વિદ્યાર્થી મિત્રો તો હવે તમે 6th સ્ટાન્ડર્ડમાં છો તમને લોકોને લાસ્ટ લેક્ચરમાં મેં લાસ્ટ ઇયરમાં તમને ઘણું બધું સમજાવેલું છે એટલે તમને આઈડિયા હશે કે આપણે માપ લઈને કેવી રીતે કામ કરવાનું છે ઓકે તો હવે આપણે લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ અને આવતા લેક્ચરમાં તમારા લોકોનું આ વર્ક બધું કમ્પ્લીટ જોઈશ ઓકે અને આ વખતે થોડુંક તમને લોકોને બધું માપ શીખવાનું છે એ પ્રમાણેનું વર્ક છે તો પ્રોપર રીતે કામ કરજો એવી હું તમારી પાસે આશા રાખું છું ઓકે વિદ્યાર્થી મિત્રો ધન્યવાદ